नवसारी जिल्लाना चिखली तालुकाना थाला गामे आवेल स्पंदन होस्पिटले सादकपुर गामना एक छोकराने अकस्मातनी सारवारमां बे महिना सारवार लीधा बाद सारो थता तेनुं 4 लाखथी वधुनुं बिल माफ करी एक उत्तम उदाहरण पूरू पाड्युं छे। चिखली तालुकाना सादकपुर गामे चाड़िया फळियामां रहेता 16 वर्षीय सागर धर्मेशभाई पटेल बे महिना अगाउ गत 29 ऑगस्ट 2022 नी सांजे चिखलीथी पोतानी मोपेड बाइक लई अने घरे जतो जई रह्यो हतो। दरमियान चिखली खेरगाम मार्ग पर कावेरी नदी पुल पास पसार थती वेळाए अजाण्या वाहन चालके तेने अड़फेटे लेता ते गंभीर इजा पामेला सागर ने सारवार माटे वलसाड सिविल होस्पिटल में सारवार अर्थे खसेड़वामां आव्यो हतो। जो के लीवर भागे बार वागता सागर ने बे दिवस बाद 31 ऑगस्ट 2022 नी सांजे चिखली थाला गामे आवेली स्पंदन होस्पिटल में सारवार माटे लावामां आव्यो हतो। त्यारे तपास दरमियान सागर ने लीवर में 70% डेमेज अने साथे मल्टीपल फ्रेक्चर पण हता। जेती होस्पिटल ना डॉक्टर विवेक रावल अने तेमनी टीमे सागर ने सारो करवानी चैलेंज उपाड़ी हती। आ दरमियान फेफसा फाटी जवाने कारणे हवा भराई जवाथी सागर ने श्वास लेवामां मुश्किली सर्जाई अने वेंटिलेटर पर पहोंची गयो हतो। तो सागर नी सारवार अने तेने सारो करवा माटे लाखो रूपियानो खर्च हतो। तो सागर नो परिवार खूब ज गरीब होय आ खर्च करवो मुश्किल हतो। जेवा सामाजिक आगेवानो अने सामाजिक संस्थाओने थता तेमणे 2.25 लाख रूपिया भेगा कर्या हता। गंभीर रीते इजाग्रस्त सागर ने मौतना मुखमांथी खेंची लावा माटे स्पंदन होस्पिटलना स्टाफ ने सफलता तो मळी परंतु तेनी सारवारनो खर्चो मेडिकल साथे 6,78,000 थी वधु थयो हतो। त्यारे सागरना परिवारनी परिस्थिति जोता आ स्थिति जोई होस्पिटलना संचालक काइजन ग्रुप द्वारा सारवारनो खर्च 4,64,000 माफ करी एक समाजमां एक उत्तम उदाहरण पूरू पाड्युं छे। जी 29 तारीखे 2 महीना पहला 29 तारीखे एक्सिडेंट थयेलो हतो सागर धर्मेशभाई पटेलनो कावेरी नदी किनारे पास अजाण्या वाहननी टक्कर थी एक्सिडेंट थयेल एवी जाण थई बाद अमे वलसाड सिविल हॉस्पिटल में एने एडमिट करेल हती। पण सिविल हॉस्पिटल में एनी ट्रीटमेंट माटे डॉक्टर तात्कालिक ना मळेला अने पछी 4 दिवस पछी स्पंदन हॉस्पिटल में अमे काइजन ग्रुपना मैनेजमेंट ने सिडनी भाई ने बात करीने एडमिट करेल हता। काइजन ग्रुप द्वारा अमारी बात ने स्वीकारीने आवा सीरियस पेशेंट ने एडमिट करीने पछी 2 महीनानी ट्रीटमेंट दरमियान सागर भाई आजे सारा छे अने सागर भाईना बिल में जे कंई पण बिल अमाराथी पर्सनली मदद थती हती ए मदद करीने बाकीनुं बिल रहेतुं काइजन ग्रुप द्वारा सिडनी भाईनी मददथी અને વિવેક રાવલ સાહેબની ભલામણથી મહેનતથી જે કંઈ પણ બિલ બાકી હતું એ બિલ પણ એમણે કાઇઝન ગ્રુપ દ્વારા માફ કરવાની વાત કરી જે એક શ્રમજીવી પરિવાર માટે ખૂબ જ મોટું આશીર્વાદરૂપ છે। એક છોકરા માટે ખૂબ જ સારી વાત કહેવાય કે એક શ્રમજીવી પરિવારને આટલી મદદ હોસ્પિટલ દ્વારા મળી એ ખૂબ જ અભિનંદનને પાત્ર છે આ વાત અને હું ખૂબ જ આભારી છું એમનો કે એમણે મને ખૂબ જ સહકાર આપ્યો અને તમામ જવાબદારી લીધેલા બાદ જો કોઈ હોસ્પિટલ કાઇઝન ગ્રુપ જેવું હોસ્પિટલ આજે સ્પંદન હોસ્પિટલનું કાઇઝન ગ્રુપ જે આવા પેશન્ટોને મદદ કરે છે ખૂબ જ સરાહનીય કાર્ય છે એમનું નિખાલસ કાર્ય છે અને હું એમને ખૂબ જ હાર્ટલી થેન્ક યુ આભાર વ્યક્ત કરું છું મારો। મારું નામ સિડની સ્ટીવન વઘેલા, સ્પંદન હોસ્પિટલમાં એઝ એડમિન જોબ કરું છું। સાગર પેશન્ટ એ અમારા હોસ્પિટલમાં ઓગસ્ટ મંથમાં એડમિટ થયું હતું, એ ટાઈમ પર પેશન્ટને વલસાડ સુધી લાવ્યા હતા અને ત્યારથી અત્યાર સુધી આજે અમે પેશન્ટને ડિસ્ચાર્જ આપીએ છીએ અને અત્યાર સુધી પેશન્ટનું જે બિલ હતું એ એપ્રોક્સ 6.5 લેખ જેવું હતું ઇન્ક્લુડિંગ મેડિકેશન્સ અને પેશન્ટ ખૂબ જ ગરીબ છે માટે ઘણી એનજીઓએ અમને મદદ કરી અને કાઇઝન ગ્રુપમાં જે પાર્ટનર્સ છે ડૉક્ટર હિમાંશુ પટેલ અને અનિલ દંતાની અમે એવું વિચાર્યું છે અને ડૉક્ટર્સ ટીમ સાથે વિચાર્યું છે કે અમારે એક પણ રૂપિયો પેશન્ટ પાસે લેવો નથી કારણ કે પેશન્ટ ખૂબ જ ગરીબ છે એની નાણાકીય સ્થિતિ ખૂબ જ નથી સારી અને ખૂબ જ ગરીબ પરિવારથી બિલોંગ કરે છે। સો અમે એવું ડિસાઇડ કર્યું છે અમારે પેશન્ટ પાસે એક પણ રૂપિયો લેવો નથી। જે તે સંસ્થાએ અમને મદદ કરી છે એ અરાઉન્ડ 1.80
ના એપ્રોક્સ અમને મદદ કરી છે અને ઉપરનું જે અરાઉન્ડ 4.25 લાખનું જે બિલ થાય છે એ તદ્દન અમે પેશન્ટને રાહત દળે પેશન્ટ મોકલી આપીએ છીએ અને એ પૈસા અમે જ્યારે પણ લેવા માંગતા નથી. થેન્ક યુ. ગુડ મોર્નિંગ, હું છું ડૉક્ટર વિવેક રાવલ, ચેસ્ટ ફિઝિશિયન અને ઇન્ટેન્સિવ સ્ટેટિક આઈસીયુ સ્પેશિયાલિસ્ટ, ફૂલ ટાઈમ છું સ્પંદન હોસ્પિટલ ખાતે. આજે આપણે વાત કરવાની છે સાગરભાઈની. સાગરભાઈને વલસાડ સિવિલમાં એક્સિડન્ટ અર્થે દાખલ કરવામાં આવેલા, તે વખતે એમને ત્યાં કીધેલું કે ફેફસામાં ઘણો માર વાગ્યો છે, વેન્ટિલેટર પરથી બહાર આવવાનું ઘણું મુશ્કેલ છે. તો એમને એક સંબંધી આપણી હોસ્પિટલનો કોન્ટેક્ટ કરીને ફેફસાની ટ્રીટમેન્ટને માટે આપણે ત્યાં એમને શિફ્ટ કરેલા. વેન્ટિલેટર પર ઓક્સિજનની પ્રેશરની જરૂરત ઘણી વધારે હતી, ફેફસામાં 70% ઉપર માર વાગેલો હતો અને નુકસાન એ વખતે એમને થયેલું હતું. એટલે આપણે વેન્ટિલેટર પર રાખ્યા, જે ફેફસામાં માર વાગે લંગ કન્ફ્યુઝન તેની ટ્રીટમેન્ટ ચાલુ કરી. જ્યારે 70% આટલું નુકસાન હોય ફેફસામાં ત્યારે એમાં 50-60% પેશન્ટ બહાર આવી શકતા નથી. ત્યાર પછી આપણે એમની ટ્રીટમેન્ટ ચાલુ કરી, વેન્ટિલેટર પરથી ધીરે ધીરે આપણે બહાર એમને લેવાની કોશિશ ચાલુ કરી. એ દરમિયાન એમને મણકાના ભાગે પહેલાંને બીજા મણકામાં પણ ફ્રેક્ચર આવેલું કે જેના લીધે એમના કરોડરજ્જુ પર સોજો હતો. એ સોજાની પણ આપણે ટ્રીટમેન્ટ ચાલુ કરી. ત્યાર પછી ધીરે ધીરે એમની જે તાકાત હતી હાથ પગમાં એકદમ પેરાલિસિસની અસર હતી, તે ધીરે ધીરે રિકવર થઈ. વેન્ટિલેટરથી બહાર લાવવા માટે આપણે અહીં કાણું કરીને ટ્રેકિયોસ્ટોમી કરી. એ દરમિયાન ઘણી સરસ રિકવરી આવી ગઈ. 10-15 દિવસમાં ધીરે ધીરે ફિઝિયોથેરાપીને બધું કરતાં કરતાં વેન્ટિલેટર પરથી પણ આપણે બહાર લઈ લીધા. પણ એક દિવસ અચાનક એમને ફેફસા જે નબળા હતા માર વાગેલા, અને તે બંને બાજુ ફેફસા ફાટી ગયા અને બંને બાજુ હવા ભરાઈ ગઈ. ઓક્સિજન લેવલ બી એ વખતે એમનું 50% જ થઈ ગયેલું. તે વખતે અર્જન્ટ 10 જ મિનિટમાં આ ટ્યુબ કાઢીને ગળામાં આપણે નડી નાખી અને બંને બાજુ મેં ઓપરેશન કરીને ટ્યુબ નાખી કે જે પેલી હવા પણ ત્યાંથી નીકળી ગઈ. ફરી પાછા વેન્ટિલેટર પર લીધા. એમ કરતાં કરતાં આજે લગભગ ઓગસ્ટ દૂળ મહિનાના અંતે સાગરભાઈ સંપૂર્ણપણે સારા થઈ ગયા છે. જે હથપગની મૂવમેન્ટની એમ્બી એમની પાછી આવી છે, જાતે શ્વાસ લે છે, ખાય છે, નડી છે, નડી હજુ ધીરે ધીરે એમની શ્વાસની તાકાત આવે પછી આપણે કાઢીશું. પણ જે પ્રમાણેની કન્ડિશન હતી કે કદાચ આ કન્ડિશનમાં જો આપણી પાસે 100 પેશન્ટ હોય તો તેમાંથી 80 પેશન્ટ બહાર નહીં આવી શકે, તે બધી આંકડાઓની તરફેણ જોતા ઘણી સારી રિકવરી છે. અને પરિવાર બી ઘણો ખુશ છે. પરિવારે બી એમની તરફથી ટ્રીટમેન્ટની સારવારને માટે જે ફાઇનાન્શિયલ છે ઘણું બધું અરેન્જ કર્યું છે, ઘણું બધું સંસ્થાએ કર્યું છે. ટ્રીટમેન્ટ દરમિયાન એક બી વખત આપણી હોસ્પિટલ કે આપણી તરફથી એમની પાસે કોઈપણ જાતની ફાઇનાન્શિયલ ડિમાન્ડ કે તમે આટલા જમા કરો આટલા જમા કરો કે ટ્રીટમેન્ટમાં કોઈપણ જાતનું હોલ્ડબેક રાખવામાં આવ્યું નથી. જે એન્ટિબાયોટિકની જરૂર પડી, જે દવાની જરૂર પડી, બધું આપણે કર્યું છે. અને આજે જે કન્ડિશનમાં આવેલા તેના કરતાં બહુ થઈને ઘરે જાય છે. એટલે વી આર વેરી હેપી.